હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું અત્યારે ચોમાસામાં જ મળતું કંટોલા કે કંકોડાનું શાક. આ કંટોલા એટલા હેલ્ધી હોય છે ને કે 1 કિલો ઘી ખાવ કે 1 કિલો કંટાલો ખાવ, બેવનું સરખું પોષક તત્વ તમને મળે છે. અને કંટોલા ખાવા ખૂબ જ જરૂરી છે, એટલા હેલ્ધી છે કંટોલા. એના માટે અત્યારે આપણે કંટોલાનું શાક બનાવવા આપણે સૌથી પહેલાં કંટોલાને મેં પાણીમાં થોડીવાર પલાળી રાખ્યા હતા અને ત્યાર પછી એને આપણે સાફ કરી ધોઈ અને હવે એને સમારી લેશું. તો આ રીતે એને આપણે રાઉન્ડમાં સમારવાના છે અને એમાંથી જે બી હોય છે તે વધારે પાકા બી હોય એ આપણે કાઢી નાખવાના છે, કારણ કે બી ચાવવામાં આવશે તો ખાવાની મજા નહીં આવે એટલા માટે. અને આ રીતના બધા જ કંટોલાને આપણે સમારીને તૈયાર કરી લીધા છે. તમારે ઊભી ચીરીમાં સમારવા હોય તો એવા પણ સમારી શકો છો. આ કંટોલા છે એને અત્યારે આપણે કઢાઈમાં શાક બનાવવાના છે. તો એના માટે મેં એક નોનસ્ટિક પેનની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. ત્યાર પછી એની અંદર અડધી ચમચી જીરું લેવાનું છે. જીરું થોડું ખીલે ત્યાર પછી એની અંદર આપણે 5 ચમચી જેટલી હિંગ લેશું અને સાથે અડધી ચમચી જેટલી હળદર લેશું. ત્યાર પછી જે આપણે સાફ કરી અને સમારેલા કંટોલા છે એ લઈ લેવાના છે. આ કંટોલા છે એને ચડતા બહુ વાર નથી લાગતી, એને કુકરમાં નથી બનાવવાનું, આ રીતે જ એને બનાવવાનું છે. આ શાક છે એ રોટલી, ભાખરી કે બાજરાના રોટલા સાથે ચોળીને ખાવાની બહુ જ મજા આવે છે, ખૂબ સરસ લાગે છે. આનો સેજ કડવાશ લાગે છે આમાં, એટલે ઘણાને નથી ભાવતું, પણ તમે એક વખત ચોક્કસથી બનાવજો. હેલ્ધી એટલા છે કે આ ના ખાય તો પણ થોડું થોડું કરીને તો આ અત્યારે આ સિઝનમાં જ્યારે મળે ત્યારે થોડું થોડું તો બધાએ ખાવું જ જોઈએ. તો એના માટે અત્યારે એકદમ ચટપટું કંટોલાનું શાક બનાવવા આપણે સૌથી પહેલાં અંદર મીઠું લેવાનું છે સ્વાદ પ્રમાણે, કે જેથી આપણા કંટોલા છે એ સરસ ચડી જાય. ત્યાર પછી એક વખત સરસ એને મિક્સ કરી લેશું. અને હવે એને આપણે ચડવા દેવાના છે. તો એની ઉપર ઢાંકણ ઢાંકી અને એને ચડવા દેવાના છે. આપણા કંટોલા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દેશું. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો એને થોડીવાર હલાવી લેવાનું છે. આ છે એકદમ ગળી ના જાય, આ રીતે આખા જ રહે, પણ ચેક કરી લેવાનું ચડી ગયા છે કે નહીં. એ થોડું આપણે પાણી લેશું, અધકચરા ચડ્યા છે, હજી એને ચડવા દેવાની જરૂર છે, એટલા માટે આપણે થોડું પાણી લીધું છે. અને થોડું પાણી લઈ અને પછી એને ફરીથી ચડવા દેવાના છે. અને હવે આપણા કંટોલા છે એ ઓલમોસ્ટ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. અને આ રીતે કરશું તો પણ એકદમ સરસ કટ થઈ જાય છે. એટલે અત્યારે મેં કોઈ કૂણા બી છે એ રહેવા દીધા છે. જો ના ગમતા હોય તો બધા જ બી કાઢી નાખવાના. ત્યાર પછી આની અંદર 1 ચમચી ફ્રેશ વાટેલું લસણ લેવાનું છે. લસણ કંટોલાના શાકની અંદર ખૂબ જ સરસ લાગે છે, પણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી રેગ્યુલર જે આપણા ઘરના રૂટીન મસાલા છે એ જ કરવાના છે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, એ આપણે આપણા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકીએ છીએ. અત્યારે આપણે એકદમ સિમ્પલ આ શાક બનાવવાના છે, પણ તમારે જો કાજુ કંટોલાનું શાક બનાવવું હોય, જે રીતે આપણે કાજુ કારેલાનું શાક બનાવીએ છીએ એ રીતે કાજુ કંટોલાનું શાકની રેસીપી જોવી હોય તો મેં ચેનલ પર અગાઉ પોસ્ટ કરી છે, એની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, તમે ચેક કરી લેજો. એ પણ ખૂબ જ સરસ લાગે છે, ટેસ્ટી એકદમ. હવે આપણે આ બધા મસાલા છે એ મિક્સ થાય એટલી વાર માટે એને ઢાંકી અને 2 મિનિટ જેવું ચડવા દેવાના છે. અત્યારે આપણે આ શાકમાં રસો કે નથી કરતા, આ રીતે ડ્રાય જ કરીએ છીએ. જો તમને રસો કરવો હોય તો તમે કરી શકો છો. અને અત્યારે હું સ્વીટનેસ માટે ખાંડ કે ગોળ નથી એડ કરતી, તમારે એડ કરવું હોય તો ખાંડ કે ગોળ એડ કરી શકો છો. સાથે અડધું લીંબુ પણ એડ કરી દેવાનું. તો રેડી થઈ ગયું છે આપણું ટેસ્ટી એવું કંટોલાનું શાક. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ
કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.